ગુજરાતના પડેપડની ખબરો પર રહેશે અમારી નજર. 33 જિલ્લાના સચોટ અને નિપક્ષ નીડર અને ચાબાત પત્રકાર સાથે સમાચાર. માત્ર ને માત્ર સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ જોતા રહો. જોઈ ટીવી ચેનલ નંબર 008 પર તેમજ તમામ સોશિયલ મીડિયા પર મોજૂદ. સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા વારેણા ખાતે 55 બેડના આઇસોલેશન સેન્ટરને ખુલ્લું મૂકવામાં આવ્યું. અરવલ્લી જિલ્લામાં કોરોનાનો કહેર જોવા મળી રહ્યો છે ત્યારે આખરે ભારતીય જનતા પાર્ટી દ્વારા બાયડ ખાતે 45 બેડનો કોરોના આઇસોલેશન વોર્ડ ઊભો કરાયો છે. બાયડ તાલુકાના વારેણા ગામ પાસે આવેલ આશ્રમ શાળામાં જિલ્લા ભાજપ અને તંત્રના સહયોગથી 45 બેડ કોરોના આઇસોલેશન વોર્ડ ઊભું કરાયું છે, જેનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું છે. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં મર્યાદિત કાર્યકરોની હાજરીમાં 30 બેડ પુરુષ અને 25 બેડ મહિલાઓ માટે કોરોના સારવાર આપી શકાય તે માટે વ્યવસ્થા કરાઈ છે. ભાજપ પ્રદેશ પ્રમુખે પશ્ચિમ બંગાળમાં ભાજપની થયેલી હાર મામલે નિવેદન આપતા જણાવ્યું કે 3 બેઠકથી 76 બેઠક સુધીની સફર ભાજપ પ્રત્યે જનતાનો વિશ્વાસ છે. પશ્ચિમ બંગાળમાં જ્યાં સુધી બાંગ્લાદેશી ઘૂસણપેઠિયાઓ મતદાર યાદીમાં છે ત્યાં સુધી પરિણામ બદલી શકાશે નહીં. ઇતિહાસમાં સૌથી વધુ રાજકીય હત્યામાં ભાજપના કાર્યકરોનો ભોગ લેવાય છે ત્યારે ટીએમસીમાં ગુંડારાજ યથાવત હોવાનો પણ સી આર પાટીલે આક્ષેપ કર્યો છે. અનિસ આદમ, સ્પીડ ન્યૂઝ 17, મોડાસા, અરવલ્લી. પશ્ચિમ બંગાળના પરિણામોને વિપરીત એટલા માટેની કહેવાય કે અમે 3માંથી 76 પર પહોંચ્યા છીએ. એટલે ત્યાંની જે બાંગ્લાદેશના ઘૂસપટ્ટીઓ જ્યાં સુધી મતદાર યાદીમાં એમના નામ હશે ત્યાં સુધી આ પરિણામ અપેક્ષિત જ છે. પરંતુ એની સામે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, કેટલાય કાર્યકર્તાઓ શહીદ થયા. કદાચ કોઈ રાજ્યના ઇલેક્શનમાં સૌથી વધુ મર્ડર કોઈ રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ થયા તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના મર્ડર એ ટીએમસીના કાર્યકર્તા દ્વારા થયા. ગઈકાલે પણ અમને જીત પછી પણ આગ જની કરી. પરંતુ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ કમિટેડ છે, એ કોઈ પણ હાલતમાં એમાંથી કોઈ ડરથી ભાગી જવાનો નથી, એ મક્કમતાથી રહેશે. મારી પાસે એના નિશ્ચિત સમાચાર નથી, પરંતુ એ સ્વાભાવિક પ્રક્રિયા છે. ટીએમસીમાં ગુંડારાજ ચાલે છે બંગાળમાં.